पीएम चालू भाई पीएम लंबी स्क्रिप्ट लेना है जरूर। अच्छा पीएम साइड आजनी आ पत्रकार परिषद में आप सौ मीडिया बंधुओं हृदय से हार्दिक स्वागत करूँ छू। गई काले कांग्रेस पार्टी में राजीनामु आप्या बाद आज पहली बार खुला मन थी खुला हृदय थी अपनी साथे चर्चा करवा माटे आव्यो छू। 2015 में जयरे आंदोलन की शुरुआत करी अने त्यारथी लईने 2019 सुधी खूब ईमानदारी थी खूब हृदय की भावना थी अने मन चोखू राखीने गुजरातना असंख्य लोकोना अधिकार माटे आंदोलन खूब निष्ठापूर्वक कर्युं हतुं। आ आंदोलन की शुरुआत में ए समयना परिबळो ए समयनी प्रक्रिया स्वाभाविक रीते सरकारनी विरोधमां हती अने सरकारनी विरोधमां जनताना अधिकार माटेनी लड़ाई लड़िया अने ए समये गुजरातनी अंदर असंख्य युवानोने साथे राखीने असंख्य युवानोनी भावनाने जोड़ीने गुजरातना गरीब सवर्ण समाजने 10% अनामत आपवानुं काम कर्युं हतुं अने ए पछी ज्यारे 10% अनामतनो लाभ मळ्यो बिन अनामत आयोग मळ्यो 1,000 करोड़ युवा स्वावलंबन योजना मळी ए पछी एवी आशा ने अपेक्षा हती के गुजरातनी अंदर जो वगर सत्ताए वगर पदे गुजरातना लोकोना अधिकारनी वात गुजरातना लोकोना सन्माननी वात गुजरातना लोकोना न्यायनी वात करी शकाय तो स्वाभाविक छे राजकारणमां जवुं जोईए। अने आज हेतु साथे 2019 मार्च महीनानी अंदर कांग्रेस पार्टी में जोड़ायो हतो। कांग्रेस पार्टी में जोड़ायो त्यारे ए सपनुं हतुं के जे हित साथे जे प्रयास साथे जे सपना साथे कांग्रेस में आव्यो छुं तो निश्चित रूपे गुजरातनी अंदर गुजरातना लोको माटे खूब आक्रमकताथी ए लोकोनी वात सारी रीते करी शकी। 2017 अंदर अने 2015 अंदर आ बन्ने गुजरातनी चूंटणी एवी हती जे तालुका जिल्ला होय के विधानसभानी ए गुजरातनी अंदर मारा जेवा असंख्य युवानोए जनतानी अंदर एक विश्वास पैदा करीने विपक्ष होय तो कंईक थई शके एवा अवाज साथे अमे गुजरातनी अंदर कांग्रेस पार्टीने फायदो कराव्यो हतो। અને માત્ર હાર્દિક પટેલથી નહીં એ ચાહે મારા જેવા અસંખ્ય યુવાનો કેમ ના હોય જે આજે સત્તામાં હોય કે વિપક્ષમાં હોય બધા જ યુવાનોએ નિષ્ઠાપૂર્વકથી ભાવના સાથે એ પ્રયાસ કર્યો હતો ગુજરાતમાં સારું થાય અને 2019 એ જ ભાવના સાથે હું કોંગ્રેસમાં જોડાયો હતો। પણ જ્યારે કોંગ્રેસની અંદર જોડાયા ત્યારે ખબર પડી ઘણીવાર આપણી ગુજરાતીમાં કહેવત છે કે જ્યાં સુધી ભોગવો નહીં ત્યાં સુધી ખબર પડે નહીં જ્યાં સુધી અમને જાણો નહીં ત્યાં સુધી ખબર પડે નહીં। અને 2019 લઈને 2022 સુધીના આ 3 વર્ષના સમયગાળાની અંદર કોંગ્રેસને નજીકથી જાણી સમજ્યા કોંગ્રેસની અંદરની વિચારધારા કોંગ્રેસના અંદરની પ્રક્રિયા ત્યારે ખબર પડી કે ગુજરાતની અંદર કોંગ્રેસ પાર્ટી માત્ર ને માત્ર એવી વાત અમને જાણવા મળતી હતી કે ગુજરાતમાં કોંગ્રેસ એ જાતિવાદની રાજનીતિ કરે છે પણ પહેલીવાર એવું જાણવા મળ્યું કે કોંગ્રેસની અંદર સૌથી મોટી જાતિવાદની રાજનીતિ છે। આ 3 વર્ષના સમયગાળાની અંદર જ્યારે મેં કોંગ્રેસ પાર્ટી જોઈન કરી ત્યારે 1 વર્ષનો સમયગાળા દરમિયાન માત્ર કોંગ્રેસના કાર્યકર્તા તરીકે ગુજરાતની અંદર દોડ્યો ગુજરાતની અંદર લોકોની વચ્ચે ગયો અને પછી મને કાર્યકારી પ્રમુખની જવાબદારી આપી
कार्यकारी प्रमुख की जवाबदारी गुजरात अंदर एकमात्र शोभा गाठिया सामान हो गुजरात बाहर जितना राज्य है चाहे पंजाब हो चाहे कर्नाटक हो चाहे मध्य प्रदेश हो ये तमाम राज्य अंदर कार्यकारी प्रमुख ने एक जवाबदारी नक्की करवामां आवे अने जवाबदारी केवी होय के मान लो तमने यूथ एनएसयूना इन्चार्ज बनावे तमने महिला कांग्रेसना इन्चार्ज बनावे तमने मीडिया झोनना इन्चार्ज बनावे के विविध झोनना इन्चार्ज बनावे गुजरातनी अंदर बे वर्ष सुधी कार्यकारी प्रमुख तरीके मारी कोई जवाबदारी नक्की करवामां नथी आवी 2015 अने 17 मां जे निष्ठा साथे अमे गुजरातनी अंदर एक मजबूत आंदोलन उभुं कर्युं एनो स्वाभाविक रीते फायदो कांग्रेस पार्टीने मळ्यो हतो अने आजे ज्यारे कांग्रेस पार्टी नी अंदर निष्ठार रूपे गुजरात ना लोकोनो गुजरात नी जनतानो अवाज उपाड़वानो जरा प्रयास कर्यो त्यारे गुजरात नी अंदर कांग्रेस पार्टी एक पण जवाबदारी मने नथी आपी। तमने एक नवाई साथे कहूँ कि ज्यारे अमे कांग्रेस पार्टी में नता जोड़ाया त्यारे जे छेल्ला 3-4 दिवस की टीवी मीडिया नी अंदर जे मोटी मोटी वातो करे छे एज नेताओ अमने एवं कहता हार्दिक तारा जेवा युवानो कांग्रेस पार्टी में आवे तो कांग्रेस पार्टी खूब सारू थाय तारा जेवा युवानोनी कांग्रेस पार्टी में जरूर छे अने ज्यारे छेल्ला 1 महिनाथी कांग्रेस पार्टी नी अंदर थती विपरीत परिस्थितियों बाबते जयरे चर्चा करी जयरे खुला मन थी मीडिया नी सामे वात मूकी तो आज बधा 5-6 नेताओ पोतपोतानी मन मरजी मुजब टीवी नी मीडिया नी अंदर आवीने चर्चा विचारणा करे। गुजरात नी अंदर मात्र हार्दिक पटेल कांग्रेस थी नाराज नथी गुजरात नी अंदर एवा असंख्य युवानो एवा है असंख्य धारासभ्यो एवा छे असंख्य नेताओ एवा छे कि जे पोतानी परिस्थितिने एवी हदे मूकी दीधी छे કે માત્ર ને માત્ર કોંગ્રેસ પાર્ટી એ લોકોનો ઉપયોગ કરવા માંગે છે એ લોકોનો દુરુપયોગ કરવા માંગે છે અને સમય આવે એટલે લોકોને ફેંકી દેવાનું કામ કરે છે। આ શરૂઆત માત્ર હાર્દિક પટેલ જોડે 2022માં નથી થઈ 1972માં ચિમનભાઈને પણ આવી જ રીતે અપમાન કરીને હટાવી દેવામાં આવ્યા હતા 2007-10 કે 2012 હોય ત્યારે વિઠ્ઠલભાઈ રાદડિયાને પણ જ્યારે કેન્દ્રીય મંત્રી બનાવવાની વાત આવી ત્યારે એમને હટાવી દેવામાં આવ્યા હતા અને 2012ની ચૂંટણીમાં નરહરિ અમીનને પણ આવી જ રીતે હટાવી દેવામાં આવ્યા હતા। જ્યારે જ્યારે ગુજરાત કોંગ્રેસની અંદર કોઈ મજબૂત આગેવાન કોઈ મજબૂત પાટીદાર કે કોઈ પણ અન્ય સમાજનો વ્યક્તિ જ્યારે કોંગ્રેસની અંદર મજબૂતાઈથી અવાજ બને કોંગ્રેસની અંદર જગ્યા ઊભી કરે તો માત્ર ને માત્ર તેને હટાવવાનું કામ કોંગ્રેસ પાર્ટીના નેતાઓએ કર્યું છે। 2002થી લઈને 2022નો સમયગાળો જુઓ જેટલા પણ પ્રદેશ પ્રમુખ બન્યા છે જેટલા પણ વિરોધ પક્ષના નેતા બન્યા છે એમાંથી 12 વર્ષ એવો સમય રહ્યો છે માત્ર એક ફેમિલી અને એક જ વ્યક્તિ સાથે અરસપરસ કોંગ્રેસની પાર્ટી ફરતી રહી છે અને એટલા માટે જ્યારે જ્યારે કોંગ્રેસની અંદર સાચી વાત કહેવાનો પ્રયાસ કર્યો ત્યારે માત્ર ને માત્ર કોંગ્રેસ પાર્ટીના લોકોએ તમને બદનામ કરવાનો તમારો દુરુપયોગ કરવાનો અને ક્યાંક ને ક્યાંક મીડિયાની અંદર ખોટી માહિતી આપીને અમારા વિરુદ્ધના સમાચાર ફ્લેશ કરવાનું કામ ગુજરાતની અંદર કોંગ્રેસ પાર્ટીએ કર્યું છે। જ્યારે અમે લોકો 300-400 કિલોમીટરની પદયાત્રા કરતા અમરેલી અંદર અમે પદયાત્રા કરેલી ગુજરાતની અંદર રોજ 400-500 કિલોમીટર ફરીએ સતત લોકોની વચ્ચે કાર્યક્રમમાં જઈએ અને ત્યારે અમને ખબર પડે કે અમારો નેતા જે પ્રદેશ પ્રમુખ બનેલો છે જે વિરોધ પક્ષનો નેતા છે જે દિલ્હીની અંદર રાજનીતિ કરે છે એ માત્ર ને માત્ર એસી રૂમમાં બેસીને કઈ રીતે 300-400 કિલોમીટરની પદયાત્રા કે કઈ રીતે 300-400 કિલોમીટરના આના કાર્યક્રમને ફ્લોપ કરી શકાય કઈ રીતે અને એની મહેનત પાણી વેડફી શકાય માત્ર એટલું જ કામ આ લોકોએ કર્યું છે। મને ખૂબ દુઃખ સાથે કહેવું પડે કે ગુજરાતની અંદર પાટીદાર સમાજ હોય કે અન્ય સમાજ કેમ ના હોય કોંગ્રેસની અંદર માત્ર પાટીદાર સમાજ સાથે જ અન્યાય થાય છે આ વાત નથી એવા 4-5 તેમના ધારાસભ્યો પણ છે જે દલિત સમાજના હોય જે આદિવાસી સમાજના હોય કે ઓબીસી સમાજના હોય આ તમામ લોકોને ગુજરાતની અંદર કોંગ્રેસની અંદર વિપરીત પરિસ્થિતિઓનો સામનો કરવો પડે છે અને તમે એવું કહો છો કે જ્યારે કોઈ વ્યક્તિ કોંગ્રેસ છોડે જ્યારે કોઈ વ્યક્તિ કોંગ્રેસની વિરુદ્ધમાં નિવેદન આપે એટલે આ વ્યક્તિ દ્વેચાઈ ગયો આ વ્યક્તિ ડરી ગયો આ વ્યક્તિ કોંગ્રેસ સાથે ગદ્દારી કરી અને એક બે વ્યક્તિ જાય તો એવું માનાય કે આ વ્યક્તિ વેચાઈ ગયો આ વ્યક્તિ ફસાઈ ગયો આ વ્યક્તિ ડરી ગયો પણ તમારા 2012થી લઈને 2017 સુધીમાં અને 2017થી લઈને 2022 સુધીમાં 170 વ્યક્તિએ જ્યારે પાર્ટી છોડી એમાંથી 27થી વધુ ધારાસભ્યોએ પાર્ટી છોડી 12થી વધુ પૂર્વ લોકસભાના સભ્યોએ પાર્ટી છોડી અને પૂર્વ એમએલએ ટોટલ 42 લોકોએ પાર્ટી છોડી ત્યારે તમારી જાત ઉપર તમારે ચિંતન કરવાની જરૂર છે ઉદયપુરમાં બેસીને તમારે શિબિર કરવાની જરૂર નથી। આજે ગુજરાતની અંદર તમામ પાર્ટીની અંદર દરેક લોકો નેતા બને છે દરેક સમાજના લોકો હોય છે જ્યારે કોઈ એક બે વાત તમે સત્તામાં બેઠેલી પાર્ટીના વખાણ કરો એનો મતલબ એવો નથી કે તમે સત્તામાં જઈ રહ્યા છો તો સત્તા સામે તમે નમસ્તક થયા છો પણ એ પાર્ટીની અંદર 2% વસ્તીવાળો પણ રાજ્યનો મુખ્યમંત્રી બની શકે અને 3% વસ્તીવાળો રાજ્યનો મિનિસ્ટર પણ બની શકે અને અહીંયા નાની મોટી સંખ્યા ધરાવતા સમાજને આજે કોંગ્રેસની અંદર શું જગ્યા છે શું જવાબદારી છે તમે સારી રીતે જાણી શકો છો। 2014ની અંદર 2012ની અંદર પ્રદેશ પ્રમુખ કોણ બન્યું જ્યારે એ પ્રદેશ પ્રમુખ હત્યા તો પછી કોણ બન્યું અને આજે પછી પ્રદેશ પ્રમુખ કોણ બન્યું છે એની ચિંતા ગુજરાતના લોકોએ કરવાની જરૂર છે। આજે ઘણા બધા યુવાનોએ ગઈકાલના મારા રાજીનામા પછી
મને અસંખ્ય લોકોના ફોન આવ્યા, એમાં સૌથી પહેલો જવાબ હતો કે હાર્દિક પટેલ અભિનંદન, સારું કામ કર્યું કે ત્યાં પાર્ટી છોડી. અને આ વાત હું માત્ર એક મહિનાથી શરૂ નથી કરી, છેલ્લા છ મહિનાથી પાર્ટીની અંદર કહું છું કે ગુજરાતની અંદર જ્યારે 2021ની તાલુકા જિલ્લાની ચૂંટણી થઈ, ભારતની અંદર પહેલી એવી ચૂંટણી હશે ગુજરાતની આ જેની અંદર કોંગ્રેસ પાર્ટીનું આટલું થર્ડ ક્લાસ પ્રદર્શન સામે આવ્યું. કેમ? કેમ કે બસ મારા વ્યક્તિને ટિકિટ આપો, મારા વ્યક્તિને આગળ કરો, મારા વ્યક્તિને જગ્યા આપો, મારા વ્યક્તિને સમાવો, સારા વ્યક્તિની કોઈ જવાબદારી નક્કી કરવામાં નથી આવતી. અને માત્ર 7-8 લોકો છેલ્લા 33 વર્ષથી કોંગ્રેસ પાર્ટી ચલાવે છે. તમે ગુજરાતના ગામડાની અંદર જઈને પૂછો તો હાર્દિક પટેલ સભા કરતો હોય તો બિચારા એને એવું જોઈએ કે આ જૂના જ નેતા આવ્યા હશે. ગુજરાતની અંદર એ માનસિકતા ઊભી થઈ ગઈ છે કે કોંગ્રેસ પાર્ટી માત્ર ને માત્ર પોતાના સ્વાર્થ માટે ગુજરાતની જનતા સાથે અન્યાય કરવાનું કામ કરે છે. હું છેલ્લા 3 વર્ષથી આવ્યો તો બધા મીડિયા બંધુ અહીંયા છો, મેં મારી જાતે પ્રેસ કોન્ફરન્સ કરી છે. 3 વર્ષની અંદર ગુજરાત કોંગ્રેસે મારી સ્પેશિયલ પ્રેસ કોન્ફરન્સ રાખી હોય એ મને તમે બતાવો કે જેની અંદર ગુજરાતની અંદર ત્યાં બેરોજગારીનો મુદ્દો હોય. જો કોંગ્રેસ એવું કહે છે કે ગુજરાતમાં બેરોજગારીનો મુદ્દો છે તો હું યુવાન છું, કેમ મારી એક પણ પ્રેસ કોન્ફરન્સ તમે લોકોએ નથી રાખી? પેપર લીકના મુદ્દે જાતે અમારે પ્રેસ કોન્ફરન્સ કરવી પડે અને 10 વખત મીડિયા ઇન્ચાર્જને કહેવું પડે કે અમારો તમે લેટર તમામ મીડિયાવાળાને મોકલી આપજો, અને જાતે કરીએ તો એવું કહે કે તમે પાર્ટીના પ્રોટોકોલમાં નથી રહેતા. જ્યારે ગુજરાતની અંદર રાહુલજી આવે, રાષ્ટ્રીય નેતા છે, મેં આજ લગી એમના વિરુદ્ધમાં નહોતો બોલ્યો. મને એવું હતું ગુજરાતની નેતૃત્વ જ માત્ર ગુજરાતની અંદર પાર્ટીની ઘોર ખોદવાનું કામ કરે છે, પણ ગુજરાતનું સેન્ટ્રલ નેતૃત્વ પણ જે દિલ્હીની અંદર અમુક ગુજરાતના નેતાઓ બેઠા છે એ માત્ર રાહુલજીના કાનની અંદર એક જ વાત ભભરાવવાનું કામ કરે છે કે ગુજરાતની અંદર ક્યારેય રિઝલ્ટ આવવાનું નથી, તમે ગુજરાતમાં બહુ ધ્યાન ન આપો. અને મારે દુઃખ સાથે કહેવું પડે કે રાહુલજી જ્યારે જ્યારે ગુજરાત આવ્યા છે ત્યારે ત્યારે એમને ગુજરાતના એક પણ શબ્દ, ગુજરાતની સમસ્યા કે ગુજરાતના મુદ્દાને લઈને એક વાત નથી કરી. અને અમારા નેતાઓ એમને આ મુદ્દા આપવા માટે કે આ મુદ્દા કહેવા માટે ચિંતન ન કરે, એ રૂમમાં બેસીને એ ચિંતન કરે કે રાહુલજીને આજે કઈ ચિકન સેન્ડવિચ આપવાની છે, કયો ડાયટ કોક આપવાનો છે. અને આ વાતને લઈને જ્યારે દુઃખ લાગે કે જ્યારે તમારો રાષ્ટ્રીય નેતા ગુજરાતની અંદર આવે તો ગુજરાતના એક એક મુદ્દાની જાણકારી એને તમારે આપવી જોઈએ. એની જગ્યાએ રૂમમાં બેસીને માત્ર એ ચર્ચા કરો છો કે ગુજરાતની અંદર કોંગ્રેસ પાર્ટીના લોકો ક્યારે મત આપશે, જ્યારે લોકો કંટાળી જશે, જ્યારે લોકો થાકી જશે. અને આજે મને એ વાત કહેતા દુઃખ લાગે, જ્યારે ઘણી મિટિંગોમાં મેં બેઠા છીએ, હું ઘરની વાત ખોટતો નથી, હવે મારું ઘર પણ નથી રહ્યું, પણ મને એવું હતું કે હું એ સપના સાથે, વિચારધારા સાથે જોડાવું કે જે સપનો અને વિચારધારા લોકોના હિત માટે હોય. પણ માત્ર ને માત્ર રૂમમાં બેસીને જાતિવાદની રાજનીતિથી ઉપર આવ્યા વગર કોઈ પણ પ્રકારનું કામ મિટિંગમાં ન થાય. એક વાત કે ફલાણી જગ્યાએ ઉત્તર ગુજરાતની અંદર કયા સમાજને સામે મૂકવાથી, કયા સમાજને ટિકિટ આપવાથી અને કયા સમાજને અપક્ષ ઉમેદવાર બનાવવાથી આપણને ફાયદો થાય, એના સિવાય કોઈ પણ ચર્ચા ગુજરાતની અંદર કોંગ્રેસ દ્વારા થતી નથી. મને દુઃખ ત્યારે લાગ્યું જ્યારે 1.5 મહિના પહેલાં ગુજરાતના એક ડિપાર્ટમેન્ટની જાહેરાત કરવામાં આવી પ્રમુખ માટેની, અને એની જ્યારે ડિપાર્ટમેન્ટની જાહેરાત કરવામાં આવી તો એના બેકેટની અંદર એની જાતિનું વર્ણન કરવામાં આવે છે કે આ કઈ જાતિમાંથી આવે છે. એનો મતલબ તમે બહુ સ્પષ્ટ કરવા માગો છો કે દલિત સમાજમાં પણ આટલા જાત છે, દલિત સમાજની અંદર પણ આટલા ભાગ છે, પટેલ સમાજની અંદર પણ આટલા ભાગ છે. અમુક નેતાઓ ત્યાં દિલ્હીમાં એવું પ્રિડિક્શન આપે કે કડવા લેવા સમાજની કેટલી સંખ્યા છે. ગુજરાતની અંદર જ્યારે આંદોલન થયું પછી પાટીદાર સમાજની સંખ્યાની વસ્તી ગણતરી કરવામાં આવે છે, લેવા કડવાની નહીં. અને આ કોંગ્રેસના જેટલા પણ ગુજરાતની અંદર નેતાઓ બેઠા છે એ દિલ્હીની અંદર પ્રિડિક્શન એવું આપે છે કે માત્ર લેવા કડવાની પોલિટિક્સના ભાગલા કરી દઈએ તો ઘણો ફરક પડી શકે. આજે મારે દુઃખ સાથે કહેવું પડે કે ગઈકાલના મારા રાજીનામા પછી આજે અમુક નેતાઓ રાજકોટ ગયા છે ચિંતન શિબિરમાં, ત્યાં અમારા સમાજના અગ્રણી એવા નરેશભાઈને મળ્યા. મારે દુઃખ સાથે કહેવું પડે કે 9-58 એ લોકોએ એન્ટ્રી કરી નરેશભાઈના ઘરની અંદર અને 10-10 તો 12 આવી ગઈ. 12 મિનિટમાં શું ચર્ચા કરી લીધી એ લોકોએ? માત્ર એવો બતાવવાનો પ્રયાસ કરે છે કે અમે નરેશભાઈને લેવા માંગીએ છીએ. 2 મહિના થઈ ગયા છે. હું તો માત્ર ગુજરાતના પાટીદાર સમાજને, બધા સમાજના લોકોને કહું છું કે 2017ની અંદર અમારા જેવા લોકોનો ઉપયોગ થયો છે. અમે લોકોએ નિસ્વાર્થ ભાવે ભાજપની સામે એટલા માટે આંદોલન કરતા કેમ કે અમારે અમારા સમાજને ન્યાય આપવો છે, અમારે અમારા સમાજના અધિકારની વાત કરવી હતી. સત્તા હતી એટલે અમે આંદોલન કર્યું. સત્તા બચાવવા માટે એ લોકોએ અમારી ઉપર ક્યાંક ને ક્યાંક કેસ પણ કર્યા હશે, અમે જેલમાં પણ ગયા. પણ 10% અનામત હોય કે બિન અનામત આયોગ હોય કે 1000 કરોડ યુવા સ્વાવલંબન યોજના હોય, એ આ સત્તામાં બેઠેલા લોકોએ જ આપી હતી. અને ત્યારે કોંગ્રેસ પાર્ટીએ શું કર્યું હતું? 2017ની ચૂંટણીમાં અમે લોકો દુઃખી હતા એટલા માટે અમે સરકાર સામે આંદોલન કરતા હતા. પણ 2017ની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીની સામે કોંગ્રેસ પાર્ટીએ પોતાના મેનિફેસ્ટોની અંદર પાટીદાર સમાજ માટે શુદ્ધા વિચારણા પણ નથી કરી. પણ એ વખતે અમને એવું હતું કે ચલો કોઈ વાંધો નહીં, સમય આવશે, કોંગ્રેસ સત્તામાં આવશે, તમને લાભ અપાવશે. પણ આમાં સરકારે મોટું મન રાખીને 2019ની લોકસભા પહેલાં
10% अनामत आपी थी अने आनो लाभ आज गुजरात ना असंख्य युवानो लई रह्या छे। मारी वात बहु स्पष्ट छे। गई काले रघु शर्मा नु एक इंटरव्यू मैं सांभळ्युं। रघु शर्मा एवुं कहे छे के 2017 नी चूंटणी मां आंदोलन थी अमने कोई फायदो नथी थयो। कदाच रघु शर्मा नवा नवा राजस्थान थी आव्या छे एटले भूली गया होय कि 1990 पछी पहली वार गुजरात नी अंदर 65 सीट नी उपर कोंग्रेस पार्टी ने आवी हती अने आमांथी 17 सीट एवी हती કે 1984 ની અંદર ઇન્દિરાજીની હત્યા થઈ ત્યાંની 1985માં જે પહેલી ચૂંટણી આવી માધવસિંહ સોલંકી સાહેબના નેતૃત્વમાં લડાઈ 149 સીટ આવી એમાં એ 17 સીટ તમે નતા જીતી શક્યા એ 17 સીટ તમે 2017ની અંદર જીત્યા છો એટલે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ પાર્ટીની જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિની અંદર એક વાત બહુ નક્કી થઈ ગઈ છે કે કોંગ્રેસ પાર્ટી ના ગુજરાતનું સારું કરવા માંગે છે ના ગુજરાતના લોકોનું મને એક વાત બતાવો કે જ્યારે જ્યારે ગુજરાતની અંદર કોઈ દિલ્હીનો નેતા આવે ત્યારે માત્ર કોઈ ગુજરાતી છે અને ગુજરાતી આગળ છે એના હિત સાથે માત્ર ગુજરાતી ઉપર આરોપ પ્રત્યારોપ કેમ કરે? પહેલી વાત, સરદાર પટેલથી આપણે વાત કરીએ, મોરારજી દેસાઈથી આપણે વાત કરીએ, અદાની અંબાનીની વાત કરીએ, કે તે દેશના પ્રધાનમંત્રી ગમે તેવા કેમ ના હોય, ગમે તે રાજ્યના કેમ ના હોય, પણ એ ગુજરાતી છે એટલા માટે વ્યક્તિગત રીતે આરોપ પ્રત્યારોપ કરવાનું કામ એ લોકોએ કર્યું છે। અદાની અંબાણી એમની મહેનતથી પૈસાવાળા બન્યા છે અને ગુજરાતની અંદર એક નાનામાં નાનો ઉદ્યોગપતિ, એક નાનામાં નાનો વ્યક્તિ પણ એવું ઈચ્છા રાખે કે હું પણ અદાણી અંબાણી બનું। દરેક વ્યક્તિ કોઈ મોટા ઉદ્યોગપતિને પોતાનો રોલ મોડેલ માને એની જગ્યાએ છેલ્લા 7 વર્ષથી આપણે માત્ર અદાણી અંબાણીને ગાળો સાંભળતા કોંગ્રેસના નેતાઓના મોઢેથી સાંભળ્યું છે। મારી વાત બહુ સ્પષ્ટ છે કે ગુજરાતની અંદર તમારે કામ કરવું હોય તો તમારે સેકન્ડ લીડરશિપને પણ મહત્વ આપવું પડે, જે કાર્યકર્તા હોય, જે ગામની અંદર કામ કરે છે, જે જિલ્લાની અંદર કામ કરે છે, પણ માત્ર 10 લોકોના આધારે ગુજરાતની અંદર કોંગ્રેસ ચલાવવાનું કામ આ લોકો કરે છે। રાહુલ ગાંધીને ઘણીવાર અમે વાત કરી, રાહુલ ગાંધી અને પ્રિયંકાજીને વારંવાર ગુજરાતના એક એક મુદ્દાને લઈને મેં મેસેજ કર્યા છે, વાત કરી છે, અને જ્યારે મારી છેલ્લી મીડિયાના માધ્યમથી મેં વાત કરી ત્યારે મને કીધું કે હાર્દિક તારો ઇસ્યુ શું છે મને કહે, એટલે મેં મારા ઇસ્યુ લખીને આપ્યા કે મારો ઇસ્યુ ગુજરાતની અંદર કોંગ્રેસ ઉપર દબાણ લાવીને પદ લેવાનો નહોતો, ગુજરાતની અંદર કામ માગવાનો હતો કે તમે કોઈ કાર્યકારી પ્રમુખ તરીકે કોઈને જવાબદારી આપો તો તમે એની પાસે કામ કેમ ન લઈ શકો। તમે મને એવું કહો કે હાર્દિક તું 10 જિલ્લાની અંદર પદયાત્રા કરીને હું ન કરું તો કદાચ હું એની અંદર ગુનેગાર ઠહેરું, પણ માત્ર ને માત્ર હાર્દિક છે 28 વર્ષનો છે, ગુજરાત કોંગ્રેસની અંદર એને કાર્યકારી પ્રમુખ બનાવી દીધો છે, અને વાત રહી મેં પહેલાં પણ કહ્યું હતું કે ગુજરાત કોંગ્રેસના મેં આપ્યું છે, લીધું નથી। મારા બાપ કોઈ મંત્રી નહોતા, મારા બાપ કોઈ ધારાસભ્ય નહોતા કોંગ્રેસના, કોઈ કોંગ્રેસમાં આવીને પદ લીધું હોય। અમે મહેનત કરી હતી, અમે અમારી તાકાતનો પરચો લોકોને બતાવ્યો હતો, સરકારને બતાવ્યો, વિપક્ષને બતાવ્યો, ત્યારે ગુજરાતની અંદર વિપક્ષે અમને કાર્યકારી પ્રમુખની જવાબદારી આપી અને વિપક્ષની અંદર કાર્યકારી પ્રમુખ બનવું એટલે કદાચ કોકને એવું હશે બહુ મોટી વાત છે, તમને મિટિંગમાં ન બોલાવે, તમારો બેનરમાં ફોટો ન લગાવે, તમારી ટિકિટ વિતરણની અંદર તમારી વાત માનવામાં ન આવે, તો પછી કાર્યકારી પ્રમુખની પણ હું માનું છું કે કોઈ જવાબદારી ન હોય। અને આવા તમામ સંજોગોની અંદર ગુજરાતની અંદર કોંગ્રેસ પાર્ટીને વિદાય આપવાનું કે રાજીનામું આપવાનું મેં મારા મનથી વિચાર્યું હતું અને કોઈ દુઃખ સાથે આ નિર્ણય નથી લીધો કે યાર દુઃખ લાગ્યું કોંગ્રેસની અંદર છોડોને, ખૂબ હિંમત સાથે લીધો છે કે જે લોકો તમને કામ જ ન કરવા દેવાના હોય, તમને મદદ જ ન કરવા દેવાના હોય, તો એવા લોકો સાથે બેસીને કોઈ મતલબ નથી। ગઈકાલે એક ટીવી મીડિયાની અંદર ચાલતું હતું કે ગુજરાતની અંદર હવે યુથ કોંગ્રેસના કાર્યકર્તાઓ ની અંદર નાનો મોટો વિવાદ ચાલે છે, તમને દુઃખ સાથે મારે કહેવું પડે કે કોઈ એવી પાર્ટી નહીં હોય, કોંગ્રેસ એક એવી માત્ર પાર્ટી છે જેની અંદર યુથ કોંગ્રેસની ચૂંટણી થાય ને 5 કરોડ રૂપિયા ઉઘરાવવામાં આવે છે। યુથ કોંગ્રેસની ચૂંટણીની અંદર અત્યારે જે યુવાન વિશ્વનાથસિંહ વાઘેલા જે પ્રમુખ બન્યો છે એ વ્યક્તિએ ચૂંટણી લડવાની હોય તો એના માટે તમારે વોટિંગ કરાવવાનું એના માટે પૈસા ઉઘરાવવાના, 5 કરોડ રૂપિયા યુથ કોંગ્રેસની ચૂંટણીમાં ગુજરાતની અંદરથી લઈ ગયા છે, અને જ્યારે યુથ કોંગ્રેસના કાર્યક્રમ કરવાનો હોય ત્યાંથી 1 પણ રૂપિયો યુથ કોંગ્રેસના યુવાનોને નથી આપતા। અને યુથ કોંગ્રેસની ચૂંટણીમાં આજે છોકરો અત્યારે જે પ્રમુખ બન્યો છે એને મેં નથી બનાવ્યો, ચૂંટીને બનેલો છે, પણ ના, તમે સારા લોકોને મદદ કરી એટલે બીજા બધા જ લોકો એની વિરુદ્ધમાં આવીને ઊભા રહી જાય કે યાર હાર્દિક આને મદદ કરી છે, નહીં, કોઈ સારો માણસ હોય તો તમારે એને મદદ કરવી પડે, કોઈ સારા વ્યક્તિ હોય તમારે એને મદદ કરવી પડે। 2017ની અંદર ગઈકાલથી અમુક કહેવાતા નેતાઓ કોંગ્રેસના એક બે નેતાના કહેવાથી ટીવી મીડિયાની અંદર આવીને એવું કહે છે કે હાર્દિકે 2017ની અંદર ટિકિટો આપી, 2017ની અંદર ટિકિટો આપી, તો હું એટલું બહુ દિલથી કહું તો ભાઈ કોંગ્રેસ 2017માં મૂરખ કહેવાય કે હું કોંગ્રેસમાં નહોતો તો મારા કહેવાથી ટિકિટો આપી, મારા કહેવાથી ટિકિટો જો આપી દેતી તો કોંગ્રેસ મૂર્ખી કહેવાય, અને 2022ની અંદર પાટીદાર સમાજનો દુરુપયોગ કરીને હજુ ફરીથી પાટીદાર સમાજને ગુમરાહ કરવા માટે પોતે નાટકો કરી રહ્યા છે, અને હું બહુ સ્પષ્ટ માનું છું કે 2022ની ચૂંટણીમાં એવો પ્રયાસ થશે
કે જ્યારે કઈ જ મેદાનમાં નહીં દેખાય એટલે એક વ્યક્તિને મુખ્યમંત્રીના ઉમેદવાર જાહેર કરી દેવામાં આવશે અને પછી જ્યારે ગુજરાતની અંદર કોંગ્રેસ પચશે એટલે એવું કહેશે કે જો તમે પટેલ સમાજને આગળ કર્યો એટલે કોંગ્રેસને કોઈ વોટ ન આપ્યા. હું બહુ સ્પષ્ટ રીતે માનું છું કે માત્ર ને માત્ર દિલ્હીની અંદર એ થિયરીને બતાવવાનો પ્રયાસ કરવામાં આવે છે કે એ થિયરીથી ને સરકાર બને. હું હજુ પણ કહું છું 1985ની સરકાર એ થિયરીના કારણે નથી બની, 1984ની અંદર ઇન્દિરાજની હત્યા થઈ હતી એની સમત્વના કારણે ગુજરાતની અંદર સરકાર બની હતી. અને જો એ થિયરી કામ કરતી હોય તો 1990ની અંદર સરકાર કેમ ન બની, કેમ 36માં આવીને ઉભા રહી ગયા, કેમ 32માં આવીને ઉભા રહી ગયા. એટલે ક્યાંક ને ક્યાંક હું એવું બહુ સ્પષ્ટ રીતે માનું છું કે ગુજરાતની અંદર કોંગ્રેસ પાર્ટી માત્ર ને માત્ર જાતિવાદની રાજનીતિ કરે છે અને એટલા માટે ખૂબ હિંમત સાથે કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું છે. જેટલા પણ યુવાનો અત્યારે ટીવી મીડિયાની અંદર બોલે છે કે હાર્દિકે ખોટું કર્યું, હાર્દિકે આવું નહોતું કરવાની જરૂર, આવું જ હું 2 વર્ષ પહેલાં બોલતો હતો જ્યારે કોઈ કોંગ્રેસનો ધારાસભ્ય પાર્ટી છોડીને જતો હતો ત્યારે. અને આજે હું જ્યારે છોડું છું ત્યારે બીજા લોકો બોલે છે, કોઈ હું એ લોકોને જરા પણ એની ઉપર ક્રિટિસાઇઝ કરવા નથી માગતો, તમે આવું શું કામ બોલો છો, બોલો. જ્યારે તમને અનુભવ વ્યક્તિગત થશે ત્યારે ખબર પડશે કે કઈ રીતે ભૂલ થઈ રહી છે કોંગ્રેસની અંદર, કઈ રીતે તમારો દુરુપયોગ થઈ રહ્યો છે કોંગ્રેસની અંદર. 2-3 વસ્તુ ઉપર ખૂબ મહત્વની વાત કરીશ કે જેટલા છેલ્લા 10-12 વર્ષની અંદર જેટલા બી પ્રમુખો રહ્યા કોઈના નામમાં નથી પડવા માગતો, બધાના ઓરિજિનલ ચિઠ્ઠા જોવાની જરૂર છે. અને આજે જ્યારે તમે મારી ઉપર આરોપ પ્રત્યારોપ કરો છો ત્યારે હું માત્ર એટલું જ કહેવા માગીશ કે જ્યારે મેં પહેલો આરોપ એવો લગાવ્યો હતો કે ગુજરાતની અંદર કોંગ્રેસ પાર્ટી ધ્યાન નથી આપતી, ગુજરાતની કોંગ્રેસ પાર્ટી મને કામ નથી આપતી, ત્યારથી લઈને ગઈકાલ સુધી, મેં તો રાજીનામું ગઈકાલ આપ્યું પણ એના પરમ દિવસથી એના બધા દિવસ તમે જોવો કે કોંગ્રેસ પાર્ટીનો એક પણ નેતા એવું નસતો ઈચ્છતો કે આવા લોકો પાર્ટીમાં રહે. કેમ કે એમને ખબર છે કે જમીન ખાઈ જશું. અમે મહેનત કરીએ છીએ, એસી રૂમમાં નથી બેસતા. અને અમારા બાપ કે દાદા કોઈ ધારાસભ્ય કે મંત્રી નહોતા, અમે અમારી જાતે અહીંયા આવ્યા હતા, અમારી જાતે અમે મહેનત કરી હતી. ગુજરાતની અંદર પાટીદાર સમાજને અમે ન્યાય અપાવ્યો છે, ગુજરાતની અંદર પાટીદાર સમાજને અમે સહયોગ આપ્યો છે. અને બહુ જ કોંગ્રેસ પાર્ટીને ગઈકાલે એક કોંગ્રેસ પાર્ટીના કોઈક નેતાએ એક ફોટો ફેરવ્યો કે 14 પાટીદાર સમાજના યુવાનોની જે ડેથ થઈ અને હાર્દિક પટેલ હવે શું ભાજપમાં જશે. ચલો હું હજુ તો ભાજપમાં નથી ગયો, હજુ મારો ભાજપમાં જવાનો કોઈ નિર્ણય પણ નથી, પણ તમને બહુ સારી ખબર પડે છે જો ગુજરાતની અંદર કોંગ્રેસ પાર્ટીને પાટીદાર સમાજ માટે લાગણી હોત ને તો 14 પાટીદાર સમાજની જ્યારે હત્યા થઈ કે એમની જ્યારે ડેથ થઈ તો એમના ઘરે ગયા હોત. આજે જ્યારે હું નથી, આજે જ્યારે તમને રાજીનામું આપ્યું ત્યારે તમે માત્ર ખોટી ખોટી વાતો કરો છો. મારે ખૂબ દુઃખ સાથે કહેવું પડે કે શિસ્તની વાત તો બહુ દૂર છે. ગુજરાતની આ કાર્યાલય જે તમે રાજીવ ગાંધી ભવન જાઓ છો, મેં એવા બહુ કિસ્સા જોયા છે કે જેને આખું કાર્યાલય તોડી નાખ્યું હતું ને એ શહેર પ્રમુખો પણ બનેલા છે. જેને એક રૂમમાં બેસીને રાષ્ટ્રીય સેવા દળના પ્રમુખને જૂતે ને જૂતે માર્યા, તેને ટિકિટો પણ આપેલી છે. અને એ લોકો પાછા મને શીખવાડે છે કે તારે શિસ્તમાં રહેવું પડે. જ્યારે મહુડીની અંદર ચિંતન શિબિર હતી ત્યારે અમુક કહેવાતા યુવાનોએ મારા ભાષણ દરમિયાન રૂમની બહાર નીકળી ગયા હતા, ત્યારે આ શિસ્ત કહેવાતી પાર્ટીની અંદર એની ઉપર કેમ હજુ સુધી પગલાં નથી લેવાયા? તમે કોઈની પીડા કેમ નથી જાણી શકતા? તમે એની સાથે બેસતા કેમ નથી? ગુજરાતની અંદર જ્યારે આટલા બધા ધારાસભ્યો રાજીનામા આપ્યા ત્યારે તમે એવું કહો છો કે આ વેચાઈ ગયો, આ જતો રહ્યો, આ પૈસા ખાઈ ગયો, પણ ક્યારે તમે એવું કેમ ન કહ્યું? ત્યારે એના કંઈક તકલીફ હશે, એની તકલીફ હું ન જાણી શક્યો અને એટલા માટે જતો રહ્યો. એ ચાહે અલ્પેશ ઠાકોરની વાત હોય, ચાહે આશાબેન પટેલ જે આ સ્વર્ગસ્થ થઈ ગયા છે એ ધારાસભ્યની વાત હોય, કે સૌરાષ્ટ્રના ધારાસભ્યની વાત હોય, આ બધા જ લોકો દુઃખી અને પરેશાન થઈ ગયા છે. કેમ કે આ લોકોને લોકોના કામ નથી કરવા. અને હું વારંવાર કોંગ્રેસ ઉપર કેમ ગુસ્સો આવે છે, આજે જે કોંગ્રેસ માટે હું પ્રચાર કરવા જતો, જે કોંગ્રેસ માટે હું મારા ઘરના પૈસે યુપીની અંદર પંજાબની અંદર ફર્યો છું, આજે કોંગ્રેસની વિરુદ્ધ કેમ બોલું છું? હવે કોંગ્રેસની અંદર માત્ર ને માત્ર ધર્મની વિરુદ્ધમાં કોઈ, આપણે ગઈ વખતે 2021ની કોર્પોરેશનની ચૂંટણીમાં અમે મિટિંગમાં કીધું હતું કે અમદાવાદની અંદર કોર્પોરેશનની અંદર તમે એવો મેનિફેસ્ટો બનાવો કે અમારું કોર્પોરેશન બનશે, તમે ગૌશાળા માટે સરકારી લાભાર્થી, અમે ગૌશાળા બનાવીશું કીધું, છતાં પણ મેનિફેસ્ટોની અંદર એ આક્રમકતા સાથે વાત લોકોની વચ્ચે નતા મૂકવામાં આવી. જ્યારે અમે લોકોએ કહ્યું કે તમે રામ મંદિર મુદ્દે મધ્યપ્રદેશની અંદર કમલનાથે રામ મંદિરની અંદર ઈંટો મોકલાવી હતી, અમે ગુજરાતની અંદર કહ્યું કે તમે રામ મંદિર મુદ્દે કોઈ એવો પોઝિટિવ નિર્ણય લો જેથી કરીને લોકો આપણને પસંદ કરે. એનઆરસી અને સીએના મુદ્દે અમે વારંવાર કહીએ છીએ કે ભાઈ લોકોની આ માંગ છે, તમે એની વિરુદ્ધમાં ન બોલો. છતાં પણ એનઆરસી અને સીઆર મુદ્દે કોઈ પણ પ્રકારનું સ્પેસિફિક એમનું કોઈ ક્લિયરિફિકેશન નહોતું અને એના કારણે લોકો અમારાથી નારાજ થયા. જ્યારે આ બધી જ વાતની સાથે જોડીને છેલ્લી વાત આવે, ગઈકાલે પરમ દિવસે મસ્જિદની અંદરથી જ્યારે શિવલિંગ મળતું હોય અને ત્યારે પણ આપણે એ બાબતે એવું કહેવું છે કે આ સારી વાત છે, મળ્યું છે, તમે મંદિર બનાવો, શિવાલય બનાવો, છતાં પણ એની અંદર અમુક કહેવાતા નહીં. આ તો બસ મન મરજી પોતાના નિવેદનો આપીને હું હિન્દુ
ધર્મ માટે લાગણી દેખાડું છું એવું નથી. અમે પહેલેથી કહીએ છીએ કે અમે હિન્દુ છીએ અને એની અંદર છુપાવવાનું પણ ના હોય. કોંગ્રેસની અંદર રહેલા બી ઘણા નેતા એવું કહે છે કે હિન્દુ તરીકે પોતાની પરિભાષા બહુ સ્પષ્ટ હોવી જોઈએ, પણ છતાં પણ ગુજરાતની અંદર કોંગ્રેસ પાર્ટીએ મન મરજી નિર્ણય કરીને આજે પોતે ખુલ્લા પડ્યા છે. હાર્દિક, પણ હું ગુજરાતના લોકોને પૂછવા માગું છું, હું તો પહેલાં ગુજરાતના લોકોની માફી માગી લઉં કે 2017ની અંદર હું લોકોને કન્વિન્સ કરવા આવતો હતો કે તમે અમને મત આપો, એકવાર મોકો આપો. હું બે હાથ જોડીને હવે કહું છું કે તમે 30 વર્ષથી જાણી તમે તમારા મનની અંદર જે દુઃખ હશે એના કારણે તમે 30 વર્ષથી અમને સરકાર નથી આપી, અને મને ભરોસો છે કે આ આવી રીતે ચાલશે તો હજુ 20 વર્ષ તો ગુજરાતના લોકો કોંગ્રેસને સત્તા નથી આપવાના એ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. એટલે પહેલાં તો ગુજરાતના લોકોની, ખાસ કરીને મારા સમાજના લોકોની માફી માગું. જ્યારે મારા સમાજના આગેવાનો, જ્યારે મારા મોટા મોટા મંદિરોના ટ્રસ્ટીઓ મને એવું કહેતા કે હાર્દિક તો ખોટો નિર્ણય લઈ રહ્યો છે, ત્યારે એવું કહેતો કે ના ના, કપિલ દેવ ગયો પછી સચિન આવ્યો હતો, સચિન ગયો પછી જ વિરાટ કોહલી આવ્યો હતો, અને કોહલી ગયો પછી નાના નાના બીજા ખેલાડીઓ આવ્યા છે. મને એવું હતું કે સત્તા જશે તો વિપક્ષ આવશે, એની જોડે ફોર્મ્યુલા હશે કંઈક સારું કામ કરવાની, પણ કોઈ પણ પ્રકારની ફોર્મ્યુલા નથી. માત્ર ને માત્ર વિરોધ પ્રદર્શનના નાટ્ય નાટક કરવાના. એક દિવસ ગાંધીનગરની અંદર વિરોધ પ્રદર્શન ચાલે, મેં કીધું આપણે બેરિકેડ તોડીને આગળ જવું જોઈએ. અરે કે ના ના, પોલીસ જોડે સેટિંગ કરીને કર્યું છે કે આપણે અહીંયાથી આટલું જ હાલવાનું છે અને પછી પકડી લેશે આપણને, બેસી જવાનું છે. અરે આવા નાટક કરવાના છે? તમારે કરવું હોય, તમારે લડવું હોય તો આવો ને મેદાને. અમે લોકો લડ્યા છીએ, અમે લોકો જેલમાં ગયા છીએ. અને રઘુ શર્મા, કાલે રઘુ શર્મા ભૂલી ગયા છે કે એની કારકિર્દી પતી ગઈ ને, ત્યારે 2019ની અંદર બાય ઇલેક્શન આવ્યું હતું, સોરી 2018ની અંદર, અને અજમેરથી એ બાય ઇલેક્શન લડેલા. સચિન પાયલટે એની મદદ કરેલી, અને જ્યારે સચિન પાયલટને મદદ કરવાની વાત આવી ત્યારે આ ભાઈ ભાગી ગયેલા. અને આજે રાજસ્થાનથી આવીને અહીંયા અમને લોકોને શિખામણ આપે છે. માલદાર મંત્રાલય હતું, હટાવી દેવાના હતા, એટલે કે કામ કરો, મને ગુજરાતનો પ્રભારી બનાવી દો, મદદ કરીશું. અને ગઈકાલે એવું કહે છે કે ગુજરાતની અંદર આંદોલનથી અમને કોઈ ફાયદો નહોતો થયો. ગુજરાતની અંદર આંદોલન અને હાર્દિક તો છેલ્લા 6-8-10 મહિનાથી ભાજપના સંપર્કમાં છે, મને કે. અને એ જ વ્યક્તિ મને ફોન કરીને એવું કે પાટીદાર કેસ પાછા ખેંચવા બાબતે તમે કોઈ મુવમેન્ટ કરો. અને અમે મુવમેન્ટ કરીએ અને સરકાર અમારી ઉપરથી કેસ પાછા લેતા હોય તો એનો મતલબ એવો થોડી છે કે તમે સેટિંગ કરો છો, તમે એમની સાથે બેસી ગયા છો. અને ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસ હોય, આજે અમે નિષ્પક્ષ હતા. જ્યારે 2017 પહેલાંની વાત હોય કે પછી 2019 પછીની હોય, જ્યાં જ્યાં ગયા છીએ ત્યાં ત્યાં ઈમાનદારીથી એ વાત લોકોની સામે રજૂ કરવાનું કામ કર્યું છે. અને હું મારા ગુજરાતના તમામ સાથીઓને વિનંતી કરું છું, તમામ સાથીઓને પણ કહું છું કે કોંગ્રેસને દૂરથી ન જુઓ, તમારે જોવી હોય ને તો રાજીવ ગાંધી ભવન આવીને થોડાક દિવસ બેસો, એટલે તમને પણ ખબર પડી જશે કોંગ્રેસ ક્યાં છે. આ 2-4 મુદ્દાઓને લઈને આપણે ખૂબ મહત્વતાથી લોકોના હિત માટે કામ કરવું પડશે, જે કરતા નથી. હમણાં ઘણા બધા પ્રદેશ પ્રમુખના નેતૃત્વમાં ઉપપ્રમુખ ને મહામંત્રીની એની જાહેરાત થઈ. હું એવું નથી કહેતો કે ચલો તમે ગમે તેને બનાવો, મને કોઈ વાંધો નથી, પણ એક ઉપપ્રમુખ કે મહામંત્રી કે મંત્રીની અંદર જો પ્રદેશ પ્રમુખ એક પણ વ્યક્તિને નામથી બોલાવી દે ને તો પણ એવું કહું કે આ લોકોનો નિર્ણય સાચો છે. માત્ર ને માત્ર લોકોને ગુમરાહ કરવાના. કોઈ પણ પ્રદેશ પ્રમુખ આવે તો એની પાસે 2-4 લોકોનું સેટિંગ થઈ જાય અને કઈ રીતે ચલાવવાના છે એ જ કામ કરવાનું. દાહોદની અંદર કેટલી સંખ્યા હતી? 25,000 લોકોની સંખ્યા હશે. ઉપર બિલ કેટલા લોકોનું બન્યું? 70,000 લોકોનું. પૈસા લેવાના ઉપરથી નાટક કરવાનું અહીંયા, અને બિચારા ઘણા બધા એવા લોકો છે આજે લોકો તમારી સાથે જોડાયેલા છે કે વિચારધારાથી આવે છે. દાહોદની અંદર 25-30 હજાર લોકો જો તમારાથી આવતા હોય તો તમે એવું માનો કે હજુ થોડો ઘણો વિશ્વાસ તમારા લોકો ઉપર છે. પણ માત્ર પૈસા કમાવાનું જો સાધન બનાવવું હોય કોંગ્રેસ પાર્ટીને, માત્ર કોંગ્રેસ પાર્ટીના નામે લોકોને ગુમરાહ કરવાના હોય તો એ કોંગ્રેસ પાર્ટીમાં ખૂબ ઈમાનદારીથી રાજીનામું આપ્યું છે. અને ગર્વ થાય છે, જ્યારે હું ભાજપ સામે સમાજ હિત માટે લડતો ત્યારે ગર્વ થતો કે સમાજના હિત માટે લડું છું. જ્યારે કોંગ્રેસમાં આવ્યો ત્યારે મને એવું હતું કે ચલો કોંગ્રેસને કંઈક ફાયદો થશે તો ગુજરાતના લોકોનું કંઈક સારું થશે, તો કોંગ્રેસને નથી ફાયદો પણ લેવો નથી અને ગુજરાતના લોકોનું પણ સારું કરવું. માત્ર ને માત્ર ગુજરાતના લોકોને દુઃખી કેમ કરી શકાય, ગુજરાતના લોકો પર આરોપ પ્રત્યારોપ કેમ લગાવી શકાય, એના માટેનું જ કામ કરે છે. અને હું એવું બહુ સ્પષ્ટ રીતે માનું છું, આજે એ બહુ દિલથી લોકોની વાત આ રજૂ કરું છું કે 2022ની અંદર પણ લોકોનો દુરુપયોગ ન થાય, યુવાનોનો દુરુપયોગ ન થાય એવી મારી આપ સૌને વિનંતી છે. કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓનો હૃદયથી આભાર માનું છું કે એને મને અત્યાર લગીનો સહયોગ આપ્યો છે. એ અમારી સાથે જોડાયેલો હતો, એને એવું હતું કે આ મહેનત કરે છે તો આ કંઈક કરશે, તો બિચારા કોંગ્રેસના કાર્યકર્તાઓની સાથે એમને છોડીને ગયો છું, એનો મને વ્યક્તિગત દુઃખ છે. કેમ કે કાર્યકર્તા એ માત્ર ને માત્ર સારા વ્યક્તિ માટે સારું કામ કરવાની ભાવનાથી જોડાયેલો હતો. અને ગુજરાતના અસંખ્ય કાર્યકર્તા એવા હતા કે જે કામ કરે છે, જે મહેનત કરે છે, પણ ઉપરના નેતાઓ સેકન્ડ અને ફર્સ્ટ
जो नेतृत्व है मात्र ने मात्र कार्यकर्ता दुरुपयोग करने साथी काम करे ये हेतु साथ गई काले कांग्रेस पार्टी में खूब गर्व साथ राजीनामु आप गुजरात लोग जन कई काम करने दिवस में चालू राखीशू बे दिवस की सतत भी चर्चाओं चाले कि हम हार्दिक भाजपा जैसे हम हार्दिक आम आदमी पार्टी में जैसे बहुत दिल से कहूँ ए प्रकार कोईपण प्रकार आयोजन नहीं हसे तो ये गर्व साथ डिशीजन लीस के निर्णय लीस एम सामे थी कहीश कि आ निर्णय लेवा छू आ काम करने छो मैंने भरोसा है कि हमें जो कई निर्णय लीस देखो राजनीति अंदर लोग एवं कहे कि आ पार्टी छोड़ो एट तब पती जाओ तमु फ्यूचर सारूँ ना रहे घना कांग्रेस लागणशील आगे मैसेज पर आया कि हार्दिक भाई तमारा फ्यूचर नु शू देखो फ्यूचर की चिंता ए लोग ने हो जे लोग ने पैसा ने बंगला बनावाना छे अमे लोग तो जनता नी वच्चे थी उभा थया छे अमारू कोई बेकग्राउंड नतुं मारा फाधर एक सर्विसेबल पंपनो धंधो करता था अने मारा बापत मन ना पाड़ता था आज मारा पप्पा मारी हाजरी में नथी एमनुं निधन थयुं छे कायम एवुं कहेता तू निर्णय तारो एक खोटो थयो छे जीवन मैं लोग कहो तो कि तू खोटी जगह रहेवुं तने नथी लागतुं एम कहूँ कि ना ना पप्पा बधुं बराबर छे धीमे समयांतरे बधुं सारूँ थई जशे पण सतत एवो प्रयास थयो कि आ लोकोने कंई सारूँ करवुं नतुं मारे आ जाहेरात न करवानी होय के आ वात वारंवार न कहेवानी होय हूँ कांग्रेस पार्टी कार्यकारी प्रमुख हतो अने मारा फाधर नी डेथ थई थी आ गुजरात कांग्रेस नो एक पण नेता मारा घरे बेसवा नतो आव्यो विधाउट शक्तिसिंह गोहिल शक्तिसिंह गोहिल एक वार खाली आव्या हता अने मारा फाधर नी जरा पुण्यतिथि हती तो एक पण एटला माटे ए लोकोने आवुं पड्युं हतुं आव्या सारी वात छे हुं एवुं नथी कहेतो के ए शुं काम आव्या हुं एम कहुं मात्र केम जगदीश ठाकुर अने रघु शर्मा अने सुखरामभाई राठवा ज केम आव्या बाकीना नेताओ केम न आव्या कहवानो मतलब बहुत स्पष्ट है कि जो गुजरात कांग्रेस ना एक कार्यकारी प्रमुख ना फाधर गुजरात कांग्रेस ना कार्यकारी प्रमुख ना फाधर नी डेथ थाय अने ज्यारे ए लोको जो कांग्रेस ना लोको न आवी सके तो गुजरात ना लोको नुं दुख तो कई रीते जाणी सकते गुजरात ना लोको ना दुख ने कई रीते समझी सकते एटले मारी आप सौने एक हृदय थी विनंती हती गुजरात ना लोको ने कि जे मारा बापा ना मृत्यु वक्त जो बे सांत्वना आपवा न आवी सकता होय तो ये लोग गुजरात का दुख क्यारे न जाणी सके बस एटली मारी आज प्रेस माध्यम से आप लोगों ने बात करवानी हती जे पण कई निर्णय लईश आप सौ ने बहुज ईमानदारी थी बतावीश अने कहीश पण खरो अने मारो हेतु मात्र गुजरात ना लोकोनुं सारूँ थाय गुजरात ना लोकोनुं काम थाय गुजरात ना लोको जे वे उपर चालवा मांगे छे ए वे उपर चालीने ए लोकोने मदद केम करी शकाय एनो ज मारो हेतु हतो हुं कांग्रेसमांथी जाउं छुं एटले आरोप प्रत्यारोप करतो एवुं नथी पण हकीकत आ छे कि जे हकीकत लोकोने खबर पड़े अने जेटला पण लोको बे दिवसथी टीवी मीडियानी अंदर एवुं कहेता होय कि हार्दिके आवुं कर्युं हार्दिके तेवुं कर्युं कांग्रेसे एने खूब आप्युं अरे भाई कांग्रेसे शुं आप्युं मारे ए ज जाणवुं छे कांग्रेसे शुं आप्युं कार्यकारी प्रमुख बनाव्यो कार्यकारी प्रमुख तमे बीजा 25 बनावी दो पण एनो उपयोग ज नहीं लई शको तो कार्यकारी प्रमुख शुं कामनो अने तमे मने बनावी दीधो सारी वात छे भाई तमारो आभार पण काम शुं आप्युं एटले हूँ आज जाऊँ छू एटला माटे एमनो विरोध नहीं करते पण आ पार्टी पर हूँ गुजरात लोगों ने विनती करूँ कि भरोसा न करता भरोसा करशो तो भरोसा तोड़शे अने भरोसा नहीं करो तो तमारो भरोसा पण नहीं तूटे मैं मारा 3 वर्षना मैं मारा जीवन 7 वर्ष सामाजिक जीवन 2015 थी लईने 2022 होय एमां राजकीय जीवन आवी गयुं 3 वर्ष मैं मारा 3 वर्ष बगाड्युं एनो मने अफसोस छे आ 3 वर्ष हूँ पॉलिटिकल पार्टी जॉइन न करीने जो एमनाम पण लोको माटे लड्यो होत तो पण हुं एवुं मानुं छुं कि हुं लोकोने फायदो अपावी शकत पण मैं मारा 3 वर्ष बगाड़ीने मैं क्यांक ने क्यांक ए दुःख व्यक्त करूँ छूं कि मैं मारा 3 वर्ष बगाड़ीने मैं गुजरातना लोको माटे जे वधारे सारूँ काम करवानुं हतुं ए न करी शक्यो आशा छे कि भविष्यमां गुजरातना लोको माटे कंईक सारूँ करीशुं गुजरातना लोकोने कंईक न्याय मळे समाजनो कंईक सारूँ फायदो थाय समाजनुं फ्यूचर सारूँ बने अने मारुं गुजरात जे श्रेष्ठ छे वधु सर्वश्रेष्ठ केम बनी शके एना माટેના તમામ પ્રયાસો આવનારા દિવસમાં કરીશું ધન્યવાદ देखो नितिन गडकरी साहेब पण एवुं बोल्या हता कि लोकतंत्र ने तमारे शुद्ध अने समृद्ध राखवुं होय तो विपक्ष होवो जोईए ए विपक्ष कोण होई शके ए सवालनो विषय छे पण हुं एवुं मानुं छुं कि गुजरातनी अंदर जे हिसाबे कांग्रेस चाली रही छे एनाथी एक वात तो स्पष्ट थई गई छे कि गुजरातनी अंदर विपक्षनी भूमिकामां पण गुजरातमां आवनार दिवसमां कांग्रेस न पण होई शके केम होय मने ए बताओ तमे कयो एवो मुद्दो छे जे जनताने स्पर्शतो होय जेना माटे तमे खरेखर आक्रमकताथी लड्या होय छेल्ला 20 वर्षमां कयो गुजरात कांग्रेसनो एवो नेता छे जे 10 दिवस जेल मार्यो बताओ मने केम गुजरातना लोको एमने स्वीकारे एटले हुं देश कांग्रेस मुक्त थाय एना करता पण हुं एक वात बहु स्पष्ट छुं कि विपक्ष होवो जोईए पण विपक्षे पण पोतानी भूमिकाओ निभावी जोईए 2014 पहेला भारतीय जनता पार्टी विपक्षमां ज हती ने આક્રમકતાથી વિરોધ કરતી હતી એની જવાબદારી નિભાવતી હતી અને આજે કોંગ્રેસ ક્યાં છે 3 દિવસની ચિકન સેન્ડવિચ ખાવા ઉદયપુર ગયા હતા હવે અમને ચિંતન કરવાની નહીં ચિંતા કરવાની જરૂર છે
મેં કહ્યું કે હજુ એવું નક્કી નથી, પણ જે દિવસે નક્કી કરીશ તો ડંકાની ચોટ ઉપર કહીશ. કેમ કે રાજનીતિની અંદર તમે કોઈ પણ પક્ષમાં હોય, તમારો હેતુ બહુ સ્પષ્ટ હોવો જોઈએ કે મારે લોકોનું કામ કરવું છે. જ્યાં લોકોનું કામ કરવાનો મોકો મળશે, જ્યાં લોકોનું હિત કરવાનો મોકો મળશે, ત્યાં જઈશ. અને એની અંદર હું બહુ સ્પષ્ટ માનું છું કે સમયાંતરે તમારે લોકોના હિત માટેના સારા નિર્ણયો કરવા પડશે. ગુજરાતના લોકો શું વિચારે છે, તમે બધા શું વિચારો છો, મારું પરિવાર શું વિચારે છે, જનતા શું વિચારે છે, વોટર શું વિચારે છે, એ હેતુથી નિર્ણય કરવાનો છે. એક મહિનાથી નથી કંઈ મનાવતા, અમને તો કોઈ રાખવા જ નથી ને. એ ચાહે હાર્દિક પટેલ હોય કે સિંધિયા હોય, જીતિન પ્રસાદ હોય કે આરપીએન સિંઘ હોય, સુનિલ જાખર હોય કે અન્ય કોઈ નેતા હોય, અમને કોઈ મનાવવા નથી. એમની આજુબાજુના 5-7 પક્ષકારો એવું જ કહે છે કે જવા દો, કંઈ ફેર નથી પડવાનો. હું બહુ સ્પષ્ટ માનું છું, કોઈના વ્યક્તિથી જવાથી કોઈ પાર્ટી ખતમ ન થઈ જાય, પણ કોઈ વ્યક્તિના જવાથી એ વ્યક્તિનું મોરલ ડાઉન થાય, એ પાર્ટીનું મોરલ ડાઉન થાય, કાર્યકર્તાઓ ઓછા થાય, 2% કે 1%નો બી ફરક પડશે, સરકાર નથી બનવાની. એટલે હું બહુ સ્પષ્ટ માનું છું. હું હિન્દુ છું એ મારે કોઈને બતાવવાની જરૂર નથી. તમે આમાંથી ઘણા બધા લોકો મારા ફાધરની પુણ્યતિથિ નિમિત્તે રામધૂનમાં અને સુંદરકાંડના પાઠમાં હતા. અમારું હિન્દુત્વ, અમારો પ્રેમ હિન્દુત્વ તરફ, અમારો ધર્મ એ કોઈને બતાવવા માટે નથી. પણ એક વાત તો મેં પહેલાં પણ કહ્યું કે હા, હું હિન્દુ છું, હું પાટીદાર છું, હું અયોધ્યાના રાજા, ભગવાન શ્રી રામના સંતાન, એવા લવકુશના પુત્ર અમે લોકો છીએ, હિન્દુ છીએ. એમાં ભવિષ્યમાં જે કોઈ નિર્ણય કરશું, અને હું એવું માનું છું કે જે રાષ્ટ્રીય હિતનો નિયમ હશે, જે ગુજરાતનું સારું ઇચ્છતા હશે, જે લોકોનું સારું ઇચ્છતા હશે. અને બહુ સ્પષ્ટ વાત છે, મેં મારા 7 વર્ષના રાજકીય જીવનની અંદર 100 કામ કર્યા હશે, એમાં કદાચ 10 કામ ભૂલથી પણ થયા હશે અથવા ભૂલ થઈ હશે, પણ 90 કામ તો મેં મારી જીવનની અંદર સારા કરવાના પ્રયાસ કર્યા છે. જે કંઈ ભવિષ્યની અંદર નિર્ણય લઈ એ પણ ક્યાંક ને ક્યાંક આશા રાખું છું કે સારો નિર્ણય લઈશ. અચ્છા, સરદાર સાહેબને તમે કઈ પ્રતિભાથી કે કઈ સિસ્ટમથી તમે જોઈ રહ્યા છો મને બતાવો. હવે તમે એવું કહો છો કે સરદાર સાહેબ સાથે તમે કોને સરકાવો છો કોને નહીં, હું બહુ જૂની વાતમાં હવે નથી ને કે તમે એમ કહેજો કે ભાજપની બોલી બોલે છે. સરદાર સાહેબનું 1950માં નિધન થયું, તો 1992માં ભારત રત્ન કેમ આપ્યો કોંગ્રેસ વાળાએ? પરેશ ભાઈ, આનો જવાબ આપે પહેલા. કોંગ્રેસે મારો ઉપયોગ કર્યો, કોંગ્રેસે 2017ની અંદર 2015ની અંદર ઉપયોગ કર્યો. અને કોંગ્રેસ તકવાદી છે એ તો બધાને ખબર છે. કોંગ્રેસના લોકો અંદર જે મુખ્ય નેતાઓ છે એ તકવાદી છે, બધાને ખબર છે. એટલે હવે મારો વિષય માત્ર કોંગ્રેસને જવાબ આપવાનો નથી, પણ હવે આવનારા દિવસની અંદર જનતા આપોઆપ જ્યારે જનતાને ખબર પડશે, અમુક નેતાઓને ખબર પડશે. અને હું તો એટલી જ વિનંતી કરું છું કોંગ્રેસના નેતાઓને કે તમારા વિપક્ષની ભૂમિકામાં બી જો રહેવાનું હોય ને, તો જેટલા લોકો છે અને સાચવીને રાખજો. તમને લોકોને છોડીને જવાનો એક મોટી રેલ તૈયાર થઈ રહી છે. ચર્ચા તો બધા બહુ બધી કરશે. જ્યારે ગુજરાતની અંદર કે દેશની અંદર જિગ્નેશ કે કનૈયાની જયારે વાત હતી, ત્યારે મેં રાહુલ ગાંધીને સિફારિશ કરી હતી કે તમારે યુવાનોને જોડવા જોઈએ. એની શરૂઆત તમે જિગ્નેશ કે કનૈયાથી કરો. 30, 32, 35 વર્ષના યુવાનોને જોડવા માટે હું તૈયાર હોય તો 55 વર્ષના નરેશભાઈ કોઈ પણ પાર્ટીમાં જાય, મને નથી વાંધો જ ના. મેં તો હમણાં 2-4 દિવસ પહેલા અમને રૂબરૂ મળીને કીધું હતું. મેં કીધું, જો કાકા કોંગ્રેસમાં આવું આવું છે, તમે કોઈ નિર્ણય લેતા હું તમારી સાથે છું, મને એનો કોઈ વાંધો નથી. પણ એવું ન થાય કે 2017માં અમારો ઉપયોગ થયો, 2022માં તમારો થાય. તમને લોકોને પતાવવા માટે કોંગ્રેસ કંઈક ને કંઈક નવા નાટકો કરશે. અને મેં નરેશભાઈને કીધું હતું કે તમારા ચરણોના આશીર્વાદ લઈને નિર્ણય લઈશ, જે પણ લઈશ, જે દાડે નિર્ણય લઈશ તો નરેશભાઈને પૂછીને જ નિર્ણય લેવાનો છું, ચાહે નરેશભાઈ કોઈ પણ પોલિટિકલ પાર્ટીમાં કેમ ના હોય. હાર્દિક, જે પ્રકારે દાહોદમાં રાહુલ ગાંધીએ જિગ્નેશ મેવાણીની તારીફ કરી, જે પ્રકારે વાત કરી, તમારો હરફ પણ એમણે ઉચ્ચાર્યો નહીં, આ બાબતને લઈને શું કહેશો? ઘણી વાર રાહુલ ગાંધી ગુજરાતમાં આવે એટલે અમુક મુદ્દાઓ ભૂલી જતા હોય છે, એટલે કદાચ એ મુદ્દો ભૂલી ગયા હશે, એટલે બહુ ચિંતાનો વિષય નથી. કેવી રીતે ગંગા જેવી પવિત્ર થાય છે મને બતાવો તો ખરા. ગંગા જેવી પવિત્ર થવા પાછળનું તો કંઈ કામ હોય ને. ભગવાન શિવની એક આરાધનાથી જ્યારે માં ગંગાનું નિર્માણ થયું હોય, અને એ શિવની જ્યાંથી શિવલિંગ નીકળતી હોય ને, એના ઉપર તમે સવાલ કરતા હોય, તમે એમ કહો છો કે અમે ગંગા જેવા પવિત્ર? હાર્દિક સામેના કેસનો ડર ખરો?
देखो केस बाबते हूँ बहुत स्पष्ट छू कि धीरे धीरे न्यायतंत्र की परिभाषा में न्यायतंत्र पर भरोसा थी केसों पचशे। अमे कोई बलात्कार कर कोई ने हत्या कर अमरी पर केस नहीं थे। गुजरात की अंदर जनहित मे लड़ाई लड़िया एट अमरी पर केस थे एनी अंदर मैंने राहत मैं कोर्ट तरफ थी। धीरे धीरे बे वर्ष की सजा में मैंने सुप्रीम कोर्ट तरफ थी राहत मिली है। धीरे धीरे अमुक केसों एवं है जो सरकार खेची रही है। माननीय नरेश भाई नेतृत्व में ज अमे बधा मळवा गया था सरकार ने અને સરકારે એવું કહ્યું છે કે અમે ધીરે ધીરે કેસ ખેંચીશું। ત્રણ દિવસ પહેલા માનનીય નરેશભાઈએ પણ કહ્યું હતું કે સરકારનો અમે આભાર માનીએ છીએ કે ધીરે ધીરે કેસની જે પ્રક્રિયા ખેંચવાની શરૂ થઈ છે સારી વાત છે। આશા રાખીએ કે ઝડપથી કેસ પાછા ખેંચવાની પ્રક્રિયા થાય। હરદીપ તમે એવું કહો છો કે કોંગ્રેસે મનાવણો પ્રયત્ન ના કર્યો, જ્યારે જ્યારે તમારા સોશિયલ મીડિયા કે મીડિયામાં સ્ટેટમેન્ટ હતા ત્યારે જગદીશ ઠાકોરે તમને ફોન કરીને મીટિંગ કરવાની વાત કરી, તમે મીટિંગ માટે ના ગયા એવું કહ્યું છે। જગદીશભાઈએ મને એક વાર જ માત્ર ફોન કર્યો હતો અને એટલું કહેવાય કે હાર્દિકભાઈ તમે આવું સ્ટેટમેન્ટ કેમ આપો છો, પાર્ટીને નુકસાન થાય છે। અરે મેં કીધું તમને મેં એક મહિના પહેલાં કહ્યું છે રઘુ શર્માની હાજરીમાં કે તમે જવાબદારી નક્કી કરો કેમ નથી કરતા, તો કે સારું ચલો એક કામ કરો તમે આવો એટલે મળીએ આપણે, પછી ક્યારે મળવાનું, શું ચર્ચા કરવાની, કોઈ જ એમનું આયોજન નથી હોતું। અને હું બહુ સ્પષ્ટ માનું છું, આમાંથી ઘણા બધા મિત્રો એવા હશે કે જે રાજીવ ગાંધી ભવન કોંગ્રેસનું તમે સંભાળતા હશો, અમારી મીટિંગોમાં શું થાય તમને ખબર છે, સાંજે મમરા ખાઈને છૂટા પડવાનું, ભજીયા ખાઈને છૂટા પડવાનું, આના સિવાય નવી કોઈ વાત નથી થતી। એટલે તમારે અનુભવ કોક દાડો કરવો હોય તો એવું માનું છું કોઈક વ્યક્તિએ પત્રકાર તરીકે રાજીનામું આપીને કોઈ પાર્ટી જોઈન કરીને એકવાર જોવું પડે એવું છે, હકીકત શું છે અંદર। હું બહુ સ્પષ્ટ રીતે માનું છું કે માત્ર વાતો કરવાની અને જોરથી વાતો કરવાની અને જ્યારે તમને એવું લાગે કે યાર મારી વિરુદ્ધમાં કંઈક આવે છે મોટું જોરથી ખોટું બોલી જવાનું। ચૂંટણી જ્યાં લગી લડવાની વાત છે તો હજુ 6 મહિનાની વાર છે। હું પોલિટિકલી નિર્ણય બહુ દિલથી કરવાનો છું, મેં પહેલા પણ કહ્યું જયારે કરીશ ત્યારે તમને કહીશ, ત્યાંની જે પરિસ્થિતિ હશે, જેની જે અનુકૂળતા હશે, જેનું ત્યાંનું આયોજન હશે પ્રમાણે આગળ વધીશ। અને ચૂંટણી લડવાની વાત તો અલગ રહી, કે જ્યારે સમય અંતરે એની પ્રક્રિયા બનશે ત્યારે બહુ દિલથી કહીશ। વાત રહી કેસ પાછા ખેંચવાની, તો મને નવાઈ એ વાતની છે કે મારા કેસ અત્યારે પાછા ખેંચાતા હોય તો જે દાડે હું કોંગ્રેસ જોઈન થયો ને એ વખતે ભાજપ જોઈન કરી લીધો તો ત્યારે નો ખેંચાઈ ગયા હોત। કેસ પાછા ખેંચવા બહુ મહત્વની વસ્તુ નથી, હજુ પણ તમે સમજો, મારા માટે બહુ મહત્વની વસ્તુ એ છે કે મારા જે સાથીદારો હતા એની ઉપરથી કેસ પાછા ખેંચે ને એના માટે આ રામોલની અંદર 22 લોકો હતા ટોટલ, એની અંદર એની કેસ પાછો ખેંચે એના માટે અમે પ્રયાસ કર્યા। એવા અસંખ્ય એવા નાના મોટા જે 10-15-20-25 કેસો હમણાં મેં પાછા ખેંચાયા છે, મને ભરોસો છે કે સરકારને વિનંતી કરીશું, સરકાર જોડે થોડીક લડાઈ કરીશું તો તમામ કેસો પાછા ખેંચાશે। ક્યાં નથી પડ્યું, અત્યારે લગી તો બધા વિનંતી કરતા હતા। મેં લાસ્ટ ટાઈમ જયારે આંદોલનની ચીમકી આપી જયારે અમે લોકો પ્રેસ કોન્ફરન્સ કરીને મીટિંગ કરીએ પછી 28 કે પાછા ખેંચ્યા, તો એના માટેનો પ્રયાસ કરવો પડે ને। અને મને એવું હતું કે હું કોંગ્રેસમાં છું એટલે હું પ્રયાસ કરીશ તો લોકો એવું માની શકે, પોલિટિકલી એનો પ્લાન કરી રહ્યા છે, એટલા માટે અલ્પેશના નેતૃત્વમાં એ આંદોલનની શરૂઆત કરી હતી। અને અલ્પેશના નેતૃત્વની અંદર એ આંદોલનની શરૂઆત કરી, એમાં મીટિંગ પણ કરી, ખૂબ મોટી સંખ્યામાં યુવાનો પણ આવ્યા અને 28 થી 29 કેસ પાછા ખેંચાયા। ધીરે ધીરે બીજા પણ કેસ પાછા ખેંચાય, એના માટે સરકારને વિનંતી પણ છે અને અમારું આહવાન પણ છે કે યુવાનોના મનની જે વાત છે એને સાંભળવામાં આવે। પરિવારની અંદર જ્યારે એવું નક્કી કરીએ કે બેટા તારા માટે સગાઈ કરવાની છોકરીઓ શોધીએ છીએ તો પરિવારના લોકો 2-3 ઓપ્શન તૈયાર કરતા હોય અને પછી એ નિર્ણય કરતા હોય કે બેટા તારા માટે આ બરાબર છે, જેથી કરીને તું લોકોનું સારું કામ કરી શક, તમારું ફ્યુચર સારું રહે, તમારી આવનારી પેઢી તમને ખૂબ પ્રેમ કરે। મારો પણ હેતુ બહુ સ્પષ્ટ છે કે જ્યારે પણ નિર્ણય કરીશ તો લોકોનું સારું કઈ રીતે કરી શકે અને ક્યાંથી મને મોકો મળશે। હું ભાજપ હોય કે આમ આદમી પાર્ટી હોય કે સપા હોય કે બસપા હોય બધી અલગ વાત છે, પણ જ્યારે પણ નિર્ણય કરીશ તો એની પણ બ્રીફિંગ સાથે બેસીશ કે શા માટે આ નિર્ણય કરી રહ્યો છું। અને નવી પારીની જ્યાં સુધી વાત કરી તો પારી શેની, અમે તો પહેલેથી જનસેવામાં જોડાયેલા છે, હું 24 કલાક રાજનીતિમાં જનસેવા કરવા માટે આવ્યો છું। હું બીજા નેતાઓની જેમ 5 કલાક આ ધંધો કરું, 7 કલાક આ કરું, બાકી વધી રાજનીતિ કરું એમ નથી કરવાનું। 24 કલાક જનસેવા કરવાની છે, 24 કલાક રાજકારણમાં લઈને લોકોનું કામ કરવાનું છે અને એ કામ આવતા જ્યાં સુધી ભગવાને મારા જીવની અંદર જ્યાં સુધી શ્વાસ રાખીએ છીએ ત્યાં લગી આ કામ કરવાનું છે। રાજનીતિ મેં તબ મેરા ફેસલા કિસ પાર્ટી મેં હોગા તબ તય હોગા ના,
अगर नरेश भाई कोई ऐसा फैसला करते हैं जिससे उनको लगता है कि मैं किसी का अच्छा कर सकता हूँ, तो मैं बड़े दिल से कहता हूँ मैं उनका समर्थन करूंगा। हार्दिक हिंदी में रिपीट कर सकते हैं। हार्दिक हिंदी में।